नमस्कार दर्शक मित्रों, वीटीवी ना चूंटणी लक्ष्य विशेष कार्यक्रम बैठक बोले छे मां आपनु स्वागत छे। हूं छु पंकज। रविवारे आपणे पंचमहाल जिल्लानी गोधरा विधानसभा बैठक जोई हती। आजे आपणे वात करीशुं बनासकांठा जिल्लानी बे महत्वनी बैठकोनी, जेमां एक डीसा विधानसभा बैठक छे अने बीजी कांकरेज विधानसभा बैठक छे। बटाकानी खेती माटे विश्वभर में जाणीतो प्रदेश एटले डीसा, अने आ बैठक राज्यकक्षाना श्रम अने रोजगार मंत्री तथा डीसाना धारासभ्य लीलाधर वाघेलानी बैठक छे। विधानसभा बैठकोनी फेररचना बाद डीसा बैठक में अनेक परिवर्तनो आव्या छे, तो जोईए डीसा विधानसभा बैठकनु विश्लेषण। डीसा विधानसभा बैठक पर आपनु स्वागत है। कोप तरीके ओळखाता डीसा शहर ना नाम पर थी आ विधानसभा बैठक बनेली है। अहीं पानी अने हवानी हवामाननी उच्च गुणवत्ताना कारणे अंग्रेजोए अहीं लश्करी छावणी स्थापी हती। आ लश्करी छावणी केम्प अने केम्प बाद कोप तरीके अपभ्रंश थईने स्थापित थयेला आ डीसा विधानसभा बैठकनी चालो आपणे सफर करीए। बनास नदीना कांठे वसेलू आ शहर मूल तो अंग्रेजोए वसावी हतु। वर्ष 1825 मां पालनपुरना नवाब फिरोज खाने 99 वर्षना भाड़ा पट्टे अंग्रेजोने छावणी स्थापवा अहीं मंजूरी आपी हती। डीसामां लश्करी छावणी स्थापवा पाछळनुं मूल कारण अहींनी ठंडी आबोहवा हती। आजे पण शियाळामां डीसानो ठंडीनो आंकड़ो गुजरातने थरथरावे छे। अंग्रेजोना शासननी साक्षीरूप हवाई पिल्लर आजे पण अड़ीखम उभो छे। ब्रिटिश सेनाना सैनिकों पूजापाठ करी शके ते माटे अहीनू रेजिमेंट हनुमान अने रिसाला महादेव मंदिर डीसानी ओळख समान छे। ब्रिटिश काळ दरमियान जाट, गौली, घोसी अने लोधा समाजना लोको अहीं आवीने वस्या, जेओ आजे लक्ष्मीपुरा, पावरपुरा अने शेरगंज जेवा गामोमां वसे छे। जयारे लश्करी छावणी अन्य स्थळे स्थळांतर थई त्यारे पालनपुर नवाबे माळी समाजने नदी किनारे वसाव्यो हतो। नवाब साहेब दरमियान अने अंग्रेजोना वक्त में अहींया जुदी जुदी कॉम्युनिटी ने अहींया वसवाट माटे लावामां आया। एना अनुकूल वातावरण अनुरूप के दाखला तरीके डीसा में कहार भोई समाज, डीसा में लोधा समाज, डीसा में घोसी लवली मुस्लिम छे, ए समाज ने पण अहींया बागवानी अने खेतीना काम माटे अहींया लावामां आव्या। અને એમ ડીસા તાલુકામાં પણ જાટ સમાજ જે છે આખા ઉત્તર ગુજરાતમાં ને આખા ગુજરાતમાં જાટ સમાજ ક્યાં હોય તો ડીસા તાલુકામાં છે। મારવાડી માળી સમાજ પણ સૌથી આખા ગુજરાતનો સૌથી વધારે ડીસા આજુબાજુ અને ડીસામાં છે। એનું કારણ છે કે નવાબ સાહેબે અહીંયા ડીસાને વિકાસ કરવા માટે અહીંયા લોકોને જ્યાં જ્યાં જેની જરૂર પડે એ લોકોને અહીંયા વસવાસ માટે લાયા। વિશ્વભરમાં ડીસા બટાટાની ખેતીને કારણે જાણીતું છે। ડીસામાં બટાટાનું ઉત્પાદન 1,70,00,000 બોરી છે, જે રાજ્યના કુલ હિસ્સાનો 45% હિસ્સો ધરાવે છે। ડીસાના ખેડૂતોએ પોતાની કોઠાસૂઝ અને સાહસથી દુનિયાભરમાં નામના મેળવી છે। આમ છતાં ખેડૂતો માટે કપરો સમય ત્યારે આવ્યો હતો જ્યારે તેમણે હજારો ટન બટાટા આ વર્ષે રસ્તા પર ફેંકી દીધા હતા। ખેડૂતોના મતે કપરા સમયે તેમની મદદે કોઈ સરકાર આવી નહોતી અને તેથી તેઓ સરકાર પર આધાર પણ રાખતા નથી। खेडूतो साहसिक छे। आजे एशिया में फर्स्ट नंबर जे इरिगेशन में बनासकांठानो ने तालो बनासकांठा जिल्लानो अने डीसानो नंबर आवे छे। स्वनिर्भर साहसिक खेडूतोए सबसिडी तो सीएम साहेबे छेल्ला 5 वर्ष में इरिगेशन माटे आपी ज छे, पण ए पहेलाय पण 50-60% जे इंस्टॉलेशन थया इरिगेशनना ए स्वनिर्भर थया छे। એટલે આપણો બનાસકાંઠાનો ખેડૂત કે વેપારી સાહસિક વૃત્તિ ધરાવે છે તો સરકારની આશાએ બેસતો નથી। આપ પણ જાણો છો પરિસ્થિતિ કે ગયા વર્ષે બટેટા રસ્તા ઉપર ફેંકી દેવા પડ્યા, છતાં પણ આ વર્ષે સારા ભાવ મળવાથી જે બટાટા ફેંક્યા એમાં ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકારે કોઈ પગલાં ન લીધા અને ખેડૂતોએ વાવેતર પ્રમાણમાં ઓછું કર્યું ગુજરાતને બાદ કરતા યુપી અને વેસ્ટ બંગાળમાં પંજાબમાં।
एना हिसाबे अने वातावरण अनुकूल न आवाना 20% उत्पादन ओछू थयुं अने 10% कंजप्शन वधारे थयुं एना कारणे बटाकामां सारो एवो सुधारो कुदरती मळ्यो छे सरकारना कोई पगलाना कारणसर नथी मळ्यो तो आ वर्षे पण डीसामां 14 कोल्ड स्टोरेज बनी रह्या छे अने एमां 4-5 तो हाईटेक जे फॉरेन में कदाच फॉरेन पछी अहींया इंडिया में इम्प्लिमेंट थशे तो सरकार ऊपर तो बनासकांठानो व्यक्ति आधार नथी राखतो। डीसाना खेडूतो सरकारथी नाराज छे कारण के अहीं पाणीना तळ ऊंडा छे छतां खेडूतो माटे सिंचाईनी कोई व्यवस्था नथी। दातीवाड़ा डेम में नर्मदानुं पाणी नखाशे तेवुं वर्षोथी आश्वासन अपाई रह्युं छे पण हजु डेम में नर्मदानुं पाणी नथी आव्युं। आ उपरांत खातरना भाव आसमाने पहोंची गया छे अने खेडूतोने पोषणक्षम भाव पण नथी मळता जेना कारणे खेतीमां तेमने कंई ज उपजतुं नथी। फर्टिलाइजर में एमां एटलो खातरो में एटला भाव वधी गया छे एना हिसाबे थोड़ो खेडूतने पोषण भाव ओछा मळे छे थोड़ो खेडूतने प्रॉफिट ओछो थाय नफो ओछो मळे तो खातर में थोड़ो सरकार विचारे सबसिडी में थोड़ो वधारे करे तो खेडूतने एक पण ए एक फायदो वधारानो फायदो खेडूतने थाय डीसा तालुका माटे। बीजू एक दोतीवाड़ा डेम में पाणी नथी सरकार पाइपलाइन नुं काम चालू छे सांभळा मळ्युं काम चालू छे पण जो ए जल्दी थी जल्दी काम पूरु करे अने दोतीवाड़ा में पाणी नाखी दे अने डेम नो भराई जाए तो अमारा डीसा तालुकाना तमाम बोराना तळिया ऊंचे आई जाए। मुख्यमंत्री साहेबे छेल्ला 10 वर्ष थी कहे छे के आ डिसेम्बर में दांतीवाड़ा डेम में पाणी नाखशुं। आ वर्षे बनासकांठानी परिस्थिति भयंकर छे वरसाद वरस्यो नथी गया वर्षे कोई खामीना कारणे पाणी बधुं वही गयुं छे तळ दिवसे दिवसे नीचा जता थता जाए छे। मोदी साहेबनी पाइपलाइन क्यां अटकी छे अमने खबर नथी पण छेल्ला 10 वर्ष में दांतीवाड़ा पाणी में नथी पण जाण्यु छे के भाई अंडर पाइपलाइन छे अंडर कंस्ट्रक्शन छे तो थई जशे पण जे वायदा मुजब थवुं ए काम थयुं नथी। अने डीसानी वात करूं तो 5 वर्ष में कोई तमने मने कोई जाहिर काम थयुं देखातुं नथी। एम आजना खेडूतो बस दुखी छे खातरना भावोथी डीएपी में 1200 रुपया यूरिया 300 रुपया डीजल 47 रुपया ખેડૂતને કશું વધતું નથી હાથમાં આવતું તેલના ભાવો ખેડૂત આર્થિક રીતે મુશ્કેલીમાં જ છે। ખેડૂતો માટે ફુવારા પદ્ધતિ કરવાથી ખૂબ ફાયદો છે હાલતો ખેડૂતોને પણ આ ખાતર બિયારણ મૂકવું છે એને લીધે ખેતી પોસાતી નથી બાકી આમ સરકારની તો યોજના બહુ સારી છે એમ એટલે મૂળ ફુવારાની પદ્ધતિ થઈ ગઈ બીજા ઓજારો બીજી સબસિડી બીજી ખૂબ મળે છે ખેડૂતો પણ આ મૂળ ખાતર બિયારણ મૂકવું છે એટલે ખેડૂતને મૂળતા ભાવ મળતા નથી। ડીસામાં જીઆઈડીસી હોવા છતાં ઔદ્યોગિક સ્તરે પણ કોઈ ખાસ લાભ થયો નથી। ડીસાના લોકોની સાહસ વૃત્તિને કારણે આજે ડીસા જિલ્લાનું વેપારી મથક માનવામાં આવે છે। આજે ડીસામાં 93 જેટલા કોલ્ડ સ્ટોરેજ છે। બટાટાની ઉત્તમ ક્વોલિટીના કારણે મલ્ટીનેશનલ કંપનીઓએ વેફર્સ બનાવવાના પ્લાન્ટ નાખ્યા છે પણ તેનાથી અહીંના લોકોને કોઈ ખાસ ફાયદો થયો નથી। સરકારે કોઈ આશા પૂરી કરી નથી નીરાધરભાઈ આવીને કોઈ વિકાસનું કામ કર્યું નથી સચિવાલય માં જઈને બેઠા રહ્યા છે મૂળ અને લોકોની જે અપેક્ષા હતી પૂરી કરી નથી। જે પ્રશ્ન લાઇટ નો મેન હતો એ પ્રશ્ન કોઈ સોલ્યુશન આવ્યો નથી। ખેડૂતો ઉપર કમર જીક વેરવા વધારો મૂકી દીધો છે અને ખેડૂતોની કમર ભોગી નાખી છે। ખેડૂતોનો કોઈ સભરાવાળો છે નહીં। ડીસાની અંદર જે ઈદરા કેન્દ્ર છે એની અંદર જે મામલદાર કચેરીની અંદર એ ઉતાર લેવા જઈએ ત્યારે 2500 લાઈન લાગે છે। આ લોકો ત્યાં લાઈન લગાવે કોન્ટ્રાક્ટ પદ્ધતિ આપી દીધો છે અને 7 બારના ઉતારા 2 ભેગા હતા એની જગ્યાએ 3 ઉતારા કરી દીધા 7 બાર અને 8 અલગ ઉતારા કરી દીધા 3 ઉતારા કરે એટલે 5 રૂપિયા એક્સ્ટ્રા ભરવા પડે વધારાના એટલે એક ખેડૂતે 15 રૂપિયા ભરવા પડે એવા ડીસા તાલુકાના 20,000 ખેડૂતો છે। એક ખેડૂતે 15 રૂપિયા ભરવા પડે 20,000 ખેડૂતોને કેટલા પૈસા થયા એ પૈસા કયો વાપરે છે કેવી રીતે વાપરે છે એનું કોઈ સંચાલન છે નહીં। આ લોકો બધા જવાબ આપે છે કે સંસદે ગ્રાન્ટ નથી આપી ધારાસભ્ય ગ્રાન્ટ નથી આપી તો આ લોકો શું કરે છે કોને ગ્રાન્ટ આપી કેને આપવાને પણ એ લોકો પ્રાઇવેટ શું કરે છે પૈસાનો અને કોણ વાપરે છે આ પૈસા આવી બધી રજૂઆતો છે પણ કોઈ સાંભળતો નથી આ સરકારનો કોઈ સાંભળવાનો છે નહીં। ડીસા વિધાનસભા બેઠક પર માળી સમાજ હરિજન સમાજ અને રબારી સમાજનું પ્રભુત્વ રહેલું છે તેમ છતાં આ બેઠક ઉપર જ્ઞાતિવાદ અને વ્યક્તિવાદનું ફેક્ટર કામ કરી રહ્યું છે ત્યારે ચાલો જોઈએ ડીસા વિધાનસભા બેઠકનો રાજકીય ચિતાર। ડીસા તાલુકામાં 150 જેટલા ગામો આવેલા છે। નવા સીમાંકન પ્રમાણે ડીસા બેઠકમાં 83 ગામોનો સમાવેશ કરાયો છે જ્યારે તાલુકાના બાકીના 52 ગામોનો દિયોદર બેઠકમાં સમાવેશ થયો છે।
तो डीसा तालुकाना 19 गामों कांकरेज बैठक में समावेश थयो छे। दियोदर में समावायेला 52 गामों में रबारी ज्ञाति की वस्ती वधु छे, ज्यारे कांकरेज बैठक में समावायेला 19 गामों ठाकोर समाज की बहुमती वाला छे। डीसा बैठक पर कुल मतदारों की संख्या 2,21,344 छे, जेमा पुरुष मतदारों 51.8% अने महिला मतदारों 48.2% छे। डीसा बैठक पर पाटीदार, ठाकोर, माळी, रबारी, दलित अने मुस्लिम मतदारों की संख्या वधु छे। ज्ञातिना गणित ने सरल रीते समझिए तो नवा सीमांकन बाद डीसा बैठक पर ठाकोर 19%, रबारी 10%, माळी 7%, पाटीदारों 8%, बक्षीपंच 17%, सवर्ण 20%, दलित 12% अने मुस्लिम मतदारों 4% छे, जेने 3% अन्य मतदारों छे। एटले के बैठक में 20% सवर्ण, 19% ठाकोर, 17% बक्षीपंच, 12% दलित अने 10% रबारी ज्ञातिओ निर्णायक साबित थई शके छे। नवा सीमांकन थी डीसा बैठक पर ज्ञातिओनुं गणित बदलायुं छे। आ वखते माळी अने पाटीदारोनो दबदबो वध्यो छे, जेना कारणे राजकीय समीकरणोमां पण फेरफारो थया छे। माळी કોમ્યુનિટીના જે મતો 2007માં હતા એનામાં કોઈ ઘટાડો થયો નથી, પણ મારી દ્રષ્ટિએ વધ્યા છે। પટેલોના વોટ, પટેલ કોમ્યુનિટીના સમાજના જે વોટ હતા એ ગઈ ચૂંટણી કરતા આ વખતે 50-100% વધારો થયો છે। તો આ એકનું પરિબળ ઉમેરવાનું છે। સામે પક્ષે ઠાકોર અને દેસાઈ રબારી સમાજના મતો બીજા વિધાનસભા વિસ્તારોમાં ગયા છે, પહેલા હતા દિયોદરમાં ગયા છે અને કાંકરેજમાં ગયા છે, તો એની સામે जो बीजी कोम्युनिटी मतोना जो अहीं राजकीय पक्षों टिकीटों की वेचनी कई रीते करे छे एना पछी नक्की थशे, पण हालनो जो सिनेरियो छे मारी दृष्टिए, मारी समीक्षा प्रमाणे, मारी मान्यता प्रमाणे के सिनेरियो आ वखतनी आकाश नवा समीकरणों जो रचीने तीजु परिबळ जो मजबूत माणसने टिकीट आपे, मजबूत समाजने टिकीट आपे, तो डीसानो सिनेरियो आ वखतनी चूंटणीमां बदलाई शके। आज जो नवुं सीमांकन आव्युं एनी अंदर एसटी एससी सॉरी एससी अने ठाकोर अने माळी समाज ए त्रणनो मतोनो प्रभुत्व छे, एटले जे जे पण राजकीय पक्ष जे उम्मीदवार पसंद करशे थोड़ुं ज्ञाति फेक्टर चालशे, परंतु अत्यारे डीसा विधानसभानी अंदर मोटा भागना मतदारों डीसा सीटीना छे, एटले डीसा सीटीनो झोक जे तरफ रहेशे ए तरफ उम्मीदवारने वधु फायदो थशे। नजर करिए डीसानी राजकीय सफर पर, तो डीसा बैठक पर वर्ष 1962, 1967 अने 1972 नी चूंटणी में कांग्रेसना उम्मीदवार जीत्या हता, जो कि दर वखते अलग अलग उम्मीदवार ने कांग्रेसे टिकीट आपी हती। 1975 में संस्था कांग्रेसना उम्मीदवार विनोद चंद्र पटेल जीत्या हता, ज्यारे 1980 में जनता पार्टी ना उम्मीदवार मोहन देसाई नो विजय थयो हतो। हाल में डीसाना धारासभ्य अने राज्य कक्षाना मंत्री लीलाधर वाघेला 1985 में अपक्ष उम्मीदवार तरीके सौ प्रथम वखत चूंटाया हता। 1990 में पण लीलाधर वाघेला नो विजय थयो हतो, पण जनता दलना उम्मीदवार तरीके। 1995 में पहली वखत भाजपे डीसा बैठक पर पोतानुं खातुं खोलाव्युं हतुं। भाजपना उम्मीदवार हता गोरधन माळी, तो तेमनी सामे हरीफ उम्मीदवार हता कांग्रेस ने टिकट पर थी चूंटणी लड़नारा लीलाधर वाघेला। 1998 में पण गोरधन माळी भाजप ने टिकट पर थी चूंटाया हता। 2002 में कांग्रेस ना उम्मीदवार गोवाभाई रबारी नो विजय थयो हतो, ज्यारे 2007 नी गत विधानसभा नी चूंटणी में भाजप नी टिकट पर थी लीलाधरभाई वाघेला विजयी रह्या हता। अपक्ष, जनता दल, कांग्रेस अने छेल्ले भाजप नी टिकट पर थी चूंटणी लड़नारा लीलाधरभाई वाघेला माटे डीसा बैठक नसीबदार साबित थई छे, पण आ वखते डीसा ना मतदारों नो मिजाज कंईक अलग ज जोवा मळी रह्यो छे। અમારા ડીસા તાલુકા પૂરતો જે લીલાધર વાઘેલા ધારાસભ્ય ડીસા તાલુકામાં વિકાસનું કોઈ પણ કામ કરેલું નથી, એ સરકાર ગમે તેટલી ગ્રાન્ટ આપતી છે પણ હવે કોઈ ગ્રાન્ટનો આના સારા કાર્યમાં કોઈ ઉપયોગ કર્યો નથી। ડીસા તાલુકાના તમામ ખેડૂતો, તમામ વેપારીઓ, સિટી હોય કે તાલુકો હોય, એમાં કોઈ પણ મદદ કરી નથી, ક્યાંય પણ એ પોતાનું પોતાના માટે જ અને પોતાનું જ કામ કરતો હોય એવું લાગે છે। એટલે ધારાસભ્ય ખોટા, સરકાર ખોટી નથી, પણ સ્થાનિક ધારાસભ્યો કામમાં દરકાર રાખતા નથી અને ખેડૂતના પ્રશ્નો, વેપારીઓના અને પબ્લિકના પ્રશ્નોની કોઈ વાચા
આપતા નથી. આ લીલાધરભાઈ ધારાસભામાં ચૂંટાયા છે એ પછી અમને ક્યાંય કશું જ કામ કર્યું નથી, ક્યાંય દેખાતા નથી, કોઈ અમને વિકાસ કર્યો નથી. ભાજપની સરકારે ઘણો જ વિકાસ કર્યો છે. આ બાજુ તમે જુઓ તો ડીસા નગરપાલિકામાં વિપુલભાઈ શાહ કરે છે નગરપાલિકાના પ્રમુખ, એમણે પણ ડીસાના રસ્તાઓ સ્વચ્છતાઓ માટે સારું કામ કર્યું છે અને ભવિષ્યમાં સારું કામ કરશે એવું લાગે છે. અને એમને જો ચૂંટણીમાં કદાચ ટિકિટ મળે કોંગ્રેસ તરફથી તો સારી એવી બહુમતી જીતી એવું લાગે છે અમને. બીજી વસ્તુ કે ભાજપમાં જો 12 માસ લાવશે ગમે ત્યારે તો એ ચૂંટાવામાં બહુ તકલીફ પડશે. અને લીલાધરભાઈ બહારના જ કહેવાય, ડીસાના છે નહીં, સ્થાનિક ઉમેદવાર હશે તો એનો સારો ચાન્સ મળશે. 25 જણ 500 જણ કે 5000ના ટોળામાં એક વખત નિવેદન કરી નાખું ને પછી એમાંથી 10% બી કામ ના કરું તો ભલે માણસો ગમે ત્યાં જતા રહ્યા, વિસ્તાર બદલાઈ ગયો, તમારી વાત કેવી અગે તેની છે, પણ કામગીરી રીતે સરકારના જે મંત્રીઓ ચાલુના અને જે નથી ચાલુમાં એ બી સરકાર જ હતી પહેલા, એ આશા અપેક્ષાઓ રાખતા હો તો ફરક ઘણો પડશે. ધ્યાન આપવું જોઈએ સિટી ઉપર કે તાલુકા ઉપર એમના ક્ષેત્ર ઉપર, એટલું નથી આવ્યું એવું મારું માનવું છે. એટલે અંગત રસ લઈને સામાન્ય પ્રજા સુધી સામાન્ય માણસ સુધી જવાની જે એમની આશા રાખવી જોઈએ અમારી પબ્લિકે એવી અમે એમની પાસે સંતોષકારક મળી શક્યું નથી. અમે તો એ અપેક્ષા આપી હતી કે ગરીબોનું જીવન અત્યારે જે દુઃખમાં છે અને મોંઘવારીએ માજા મૂકી દીધી છે એનું ભરણ પોષણ કઈ રીતે કરે છે એ લોકો જ જાણે, કે પેટનો દુખાવો પેટવાળો જાણે કે પેટ કેવી રીતે દુખે છે. પણ એ લોકો અત્યારે હજુ ફરિયાદ કરવા છતાં એ લોકોને સામે જવા જતા બી કોઈ સાંભળતું જ નથી. ડીસાની સ્થિતિની વાત કરીએ તો ડીસા બેઠકના ધારાસભ્ય ભાજપના છે, જ્યારે નગરપાલિકા પર કોંગ્રેસનો કબજો છે. ડીસા શહેરમાં રસ્તા, ગંદકી અને ટ્રાફિકની સમસ્યા મુખ્ય છે, તો હવાઈ સેવા પણ વર્ષોથી બંધ છે. જ્યારે તાલુકાના ગામોમાં સરકારની યોજનાનો લાભ પહોંચ્યો ન હોવાથી ફરિયાદ સાથે મતદારોમાં થોડા ઘણા અંશે નારાજગી પણ જોવા મળી રહી છે. અમારે 5 વર્ષ લીધો છે, કોઈ લાભમાં તો જાહેરાતો તો ઘણી આવે બરોબર, પણ કોઈ લાભ હજી કોઈ મને મળ્યો જાણ્યો નથી. આજે ડીસાની અંદર તમે હોસ્પિટલની અંદર જાઓ તો એની એમ્બ્યુલન્સમાં ઓક્સિજન પણ નથી. એક મામાને મામૂલી એક્સિડન્ટ થયો સાધારણ, તો જાઓ તમે પ્રાઇવેટ ડોક્ટરો પાસે જાઓ અથવા તો પાલનપુર જાઓ. માનો કે કોઈ એની જોડે આગળ પાછળ વ્યક્તિ જોડે કોઈ દર્દી જોડે નથી, તો ગરીબ માણસ છે તો એની જોડે એમ્બ્યુલન્સનું ભાડું વસૂલવામાં આવે છે બરાબર. એ જ રીતે લઈ લો કે પ્રાઇવેટ ડોક્ટરોમાં તો બી આરોગ્ય ખાતાનું કોઈ ધ્યાન નથી. ડીસા તો સિટી પૂરતી વાત કરીએ તો એનો વિકાસ કંઈ છે નહીં, સિટી પૂરતી વાત છે. અને જનરલી ડીસા સિટીમાં અનહદ દબાણો છે, ટ્રાફિક શિસ્ત નથી અને ગટરની કોઈ યોજનાઓ નથી, કોઈ શુદ્ધ વહીવટ નથી, એમાં સંતોષ નથી, પૂરતા પ્રમાણમાં રોજગારી નથી મળતી. પ્લસ એજ્યુકેશન છે પણ એજ્યુકેશનની બેકારી વધારે છે, એટલે એજ્યુકેશનમાં રોજગારી ખૂબ ઓછી છે. પ્લસ બીજું કે રોજગારી પૂરતા પ્રમાણમાં ન હોવાથી લોકો બેરોજગાર બની ગયા છે, ઘરે બેસી ગયા છે, બીજું કોઈ કામ ધંધા મળતા નથી. 5 વર્ષનું રોજગારીની સ્થિતિ, વિકાસ નથી જરાય. એમ મને કોઈ બી નથી મળે લાભ, મને કોઈ બી રીતે મારા અમુક નોમી આવ્યા છો. પછી તલાટી પાસે જાઉં તો તલાટી હમણાં જબા વાળે પણ પેલો કોમ્પ્યુટર ચલાવે ને, તમારો લાભ જોઈને આમ નોમી નથી. તો આ તરફ કેટલાક લોકોનું માનવું છે કે કોંગ્રેસ કરતા ભાજપના શાસન વખતે ડીસામાં સારું કામ થયું છે. અહીંયા છે ને ખેડૂતોના કામ થયા સાહેબ, વિકાસ બી થયેલો છે, શહેરનો વિકાસ બી થયેલો છે. હા, આ 1947 થી અત્યાર સુધીમાં જે કોંગ્રેસે અત્યાર સુધી જે રાજ કર્યું એના કરતા બીજેપીના શાસનના જે છેલ્લા અત્યાર મોદીના સરકારના અંદર જે રાજ થયું એના વિકાસ જ થયેલો છે. અંગ્રેજોના શાસન વખતથી ડીસા બનાસકાંઠા જિલ્લાનું મહત્વનું શહેર રહ્યું છે. અત્યાર સુધીમાં ડીસા બેઠક પર કોંગ્રેસ 4 વખત, ભાજપ 3 વખત, જનતા દળ 2 વખત, સંસ્થા કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવાર 1-1 વખત ચૂંટાઈ આવ્યા છે. છેલ્લી 6 ટર્મથી લીલાધર વાઘેલા, ગોરધન માળી અને ગોવાભાઈ રબારીએ આ બેઠક પર પોતાની પકડ જમાવી છે. ડીસા બેઠક પર કોઈ પક્ષ નહીં પણ ઉમેદવારનું જોર રહ્યું છે. ડીસા વિધાનસભા બેઠક પર જ્યારે જ્યારે વધુ સંખ્યામાં ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે ત્યારે ભાજપને ફાયદો થયો છે. જો કે આ વખતે નવા સીમાંકન પ્રમાણે ડીસા વિધાનસભા ક્ષેત્રના 50% ગામો અન્ય ક્ષેત્રમાં ચાલ્યા ગયા છે.
ત્યારે અહીંના પરંપરાગત ઉમેદવારે અન્ય બેઠક શોધવા તરફ દોટ મૂકી છે. આવા સંજોગોમાં ડીસા વિધાનસભા ક્ષેત્ર પર માળી સમાજ, પટેલ સમાજ અને ડીસા શહેરના મતદારો નિર્ણાયક સાબિત થશે. કેમેરામેન રમેશ દોડિયા સાથે માનુ ચાવડા, વીટીવી ડીસા, બનાસકાંઠા. આજે આપણે વાત કરી રહ્યા છે બનાસકાંઠા જિલ્લાની બે મહત્વની બેઠકોની. સૌથી પહેલા વાત કરીએ ડીસા વિધાનસભા બેઠકની. ચર્ચાનો દોર શરૂ કરીએ સતીશભાઈ, ચર્ચા આપનાથી શરૂઆત કરીશ. ડીસા વિધાનસભાની સૌ પ્રથમ વાત કરીએ તો 1962 થી લઈને અત્યાર સુધીમાં કોંગ્રેસના ઉમેદવારને 4 વખત અને ભાજપને 3 વાર આ બેઠક પરથી વિજય પ્રાપ્ત થયો છે. પરંતુ 1980 થી 2007 સુધીની આ બેઠક જોઈએ તો માત્ર એક જ વખત કોંગ્રેસને અહીં વિજય મળ્યો છે 2002માં. તો રાજનીતિ ઇતિહાસ આ બેઠક પર કયા પ્રકારનો રહ્યો છે? આ બેઠક પર મોટાભાગે જે રાજનીતિક ઇતિહાસ રહ્યો છે એ જોવા જઈએ તો લોકોએ શું કર્યું છે કે પાર્ટી ભલે બદલી હોય પણ ઉમેદવારને જોઈ અને મત આપ્યા છે. જેમ કે 1980માં જ્યારે લીલાધરભાઈ પહેલી વખત ઉભર્યા કોંગ્રેસ પક્ષમાંથી ત્યારે તેઓ માત્ર 1000 મતથી હારી ગયા હતા. બાદમાં તેઓ અપક્ષ ઉભાર્યા જી અને પછી 1600 મતથી જીત્યા. એટલે અને પછી 1990માં જનતા દળમાંથી ઉભાર્યા તો પણ તેઓ 10000 મતથી જીત્યા અને જનતા દળમાં જે તે વખતે એ પ્રધાન પણ બન્યા. એટલે પછી પાછા લીલાધરભાઈ ભાજપના ઉમેદવાર ગોરધનભાઈ માળી સામે હાર્યા અને 25000 જેટલા મતથી હાર્યા 1995માં. બાદમાં તેમણે કોંગ્રેસમાંથી ભાજપમાં પ્રવેશ મેળવ્યો અને તેઓ લીલાધરભાઈ 1975માં કોંગ્રેસમાંથી જીત્યા હતા તો પાછા 1998માં દિયોદર બેઠક ઉપરથી જ ભાજપમાંથી જીત્યા. આ ડીસા બેઠકની વાત છે પણ બાજુની જે એડજોઇનિંગ બેઠક છે ત્યાંથી 1998માં 95 બાદ એ ભાજપમાં જોડાયા અને 98માં જ્યારે ચૂંટણી આવી ત્યારે ભાજપમાંથી લડી અને જીત્યા. ફરી પાછા ગોવાભાઈ રબારી 2002માં જીત્યા, એ માત્ર 2000 વોટથી જીત્યા હતા અને લીલાધર વાઘેલા 2007ની ચૂંટણીમાં 18000 જેટલા મતથી જીત્યા. અને આમ જોવા જઈએ તો લીલાધરભાઈ વાઘેલાનો આ બેઠક પર દબદબો રહ્યો છે. તેઓ અપક્ષ લડ્યા હોય, કોંગ્રેસમાંથી લડ્યા હોય, ભાજપમાંથી લડ્યા હોય કે જનતા દળમાંથી લડ્યા હોય, 4-4 વખત એ આ રીતે અલગ અલગ પક્ષોમાંથી કે અલગ અલગ જગ્યાએથી વ્યક્તિ એક જ છે પણ લીલાધરભાઈ જીત્યા છે જી. અને આ બેઠક આમ જોવા જઈએ તો લીલાધરભાઈને જ કહેવાય જી. એટલે જો આ બેઠકની બીજી વાત કરીએ આપણે નાતિના સમીકરણની તો 20% જેટલા ઠાકોર મતો છે, 12% જેટલા મારી જ્ઞાતિના મતો છે, 10% જેટલા રબારી જ્ઞાતિના મતો છે, પટેલના 8% મતો છે, પ્રજાપતિના 3% છે, દરબારના 8% મતો છે અને દલિતના 7%, મુસ્લિમના 4.5% અને બ્રાહ્મણ જ્ઞાતિના 3.50% મત છે જી. એટલે આમ જોઈએ તો ઠાકોર જ્ઞાતિનું વર્ચસ્વ છે એટલે લીલાધરભાઈ એ હિસાબે પણ આ બેઠક પર અવારનવાર જીતતા આવ્યા હોય એવું 100% બની શકે. પણ એક બીજી ખાસિયત એ છે કે આ બેઠક પરથી મુખ્ય પાર્ટીના એક બી મહિલા ઉમેદવાર ક્યારે પ્રતિનિધિ બન્યા નથી કે ઉમેદવારી કરી નથી અને અપક્ષમાં પણ કોઈ મહિલા ઉમેદવાર અત્યાર સુધીમાં ચૂંટાઈ આવે એવું બન્યું નથી જી. માનુભાઈ આપને સવાલ, ખાસ કરીને લીલાધર વાઘેલાની જો આપણે વાત કરીએ જેઓ હાલના આ સેટ પર ધારાસભ્ય પણ છે અને મંત્રી પદ પર પણ કાર્યરત છે, તેમની આ બેઠક પરની ઓવરઓલ સ્થિતિ જોઈએ તો 1985, 1990 અને 2007ની વિધાનસભા ચૂંટણીમાં આ 3 વખત તેમને જીત પ્રાપ્ત થઈ હતી પરંતુ ત્રણેય વખત તેઓ અલગ અલગ પક્ષમાંથી ચૂંટાઈ આવ્યા. આમ છતાં તેમની જે પકડ છે મતદારોમાં, તેમનું જે પ્રભુત્વ છે તેમણે જમાવી રાખ્યું હતું, પ્રભુત્વ જાળવી રાખ્યું છે એવું કહી શકાય, તેની પાછળ તેમનું કયું ફેક્ટર જવાબદાર લાગે છે? એક તો 1980થી ઠાકોર સમાજમાંથી એક જવાનીઓ બહાર આવે એ એક પોતાનું સાપ્તાહિક બહાર પાડતા એટલે મૂળે પત્રકાર અને એમાંથી પછી રાજકારણમાં આવ્યા, જે છાપું બહાર પાડતા હતા એના કારણે સમાજ સાથે સંપર્કમાં અને ત્યાંથી એમને શરૂઆત કરેલી જે લોકોને મળવાની અથવા તો સમાજના લોકોને. ડીસા ક્ષેત્ર છે
અથવા દિયોદર ક્ષેત્ર છે, ઇવન ભાભર અને વાવ ક્ષેત્ર, આ બધા પટ્ટાની અંદર જે ઠાકોર સમાજ છે એ ઠાકોર સમાજ ઉપર એમનું ખૂબ પ્રભુત્વ, અને એના કારણે જે પક્ષ ગમે તે હોય પણ લીલાધરભાઈ વાઘેલા ત્યાં જીતે, અને એમની જે સમાજના આગેવાનો છે એમની સાથે સમાધાન કરવાની જે ટેકનિક છે ખૂબ એમની એક ખાસિયત છે, અને ગમે તેવા નારાજ વ્યક્તિને પણ સાથે લઈને ચાલે એ પ્રમાણે ચાલવા વાળો આ માણસ, એટલે સમાજમાં ખૂબ ચાલ્યો, અને આ સમાજના બેઝ ઉપર જ લીલાધર વાઘેલા વખતો વખત પાર્ટી નહીં પણ પોતે જીતીને આવે એવી સ્થિતિ સર્જાતી હતી, અને એના કારણે અત્યાર સુધી ચાલે. જી સતીશભાઈ, આપને એક ખાસ સવાલ, કોંગ્રેસની આ બેઠક પરની સ્થિતિ જોઈએ તો 1980 થી આ બેઠક પર કોંગ્રેસને સતત હારનો સામનો કરવો પડ્યો. વર્ષ 2002 ની જો વાત કરીએ તો કોંગ્રેસના ગુવાભાઈ રવારી આ બેઠક પરથી જીત્યા, 2007 માં ફરી ભાજપની જીત થઈ છે. શા માટે કોંગ્રેસને આ બેઠક પર સતત હાર મળતી રહી? કોંગ્રેસને 2002 માં જે જીત મળેલી એ ગુવાભાઈ જેવા સક્ષમ ઉમેદવારના કારણે ત્યાં, અને એક જોશીલી જીબાન વાળા વ્યક્તિ છે, ક્યાંય બી પ્રવચન આપવું હોય તો એ કમ ટુ ધી પોઈન્ટ વાત કરી શકે એ પ્રકારના વ્યક્તિ છે ગુવાભાઈ રબારી, અને કોઈ બીજી માથાકૂટોમાં પડ્યા વગર પોતે રાજકારણ કરતા હોય તો એમની રીતે રાજકારણ કરે, પણ બીજી કોઈ માથાકૂટ એમની હોય નહીં, એટલે એ હિસાબે ગુવાભાઈને લોકોએ જે તે વખતે સ્વીકારે.